गुजरात विधानसभा चूंटणी ने आड़े हवे गणतरी महीनाओ बाकी रहा है त्यारे दरेक राजकीय पक्षों पोतानी रणनीति घड़वामां व्यस्त है त्यारे कांग्रेस पोतानी पार्टी बचाव हवातिया मारी रही है। एवा समय आवी गयो छे के छेल्ला केटलाक समय थी कांग्रेस ना हाथनो साथ छोड़ीने अन्य पक्षों तरफ दौड़ मूकी छे त्यारे आ प्रकारे वड़ी केवी ने कूदी रहेला नेताओ सामे गुजरात प्रदेश कांग्रेस नी नेतागिरी वामणी साबित थई रही छे। प्रदेश नेतागिरी आवा नेताओ साथे न तो वाटोघाटो करी रही छे के न तो प्रदेश कांग्रेसमांथी खरी रहेला काकरा मामले डेमेज कंट्रोल की कवायत करी रही है परंतु समय काढ़वामां नथी आवी रह्यो। साथे ज कांग्रेस ने एक समय ना दिग्गज नेता ने राज्यसभा ना पूर्व सांसद राजू परमार अने गुजरात ना पूर्व गृहमंत्री नरेश रावल कांग्रेस छोड़ीने सत्तावार रीते भाजप में शामिल थवा जई रह्या छे त्यारे पूर्व सांसद राजू परमार ना समर्थन में झालावाड़ कांग्रेस में पण मोटू गाबड़ू पड्यू छे अने तेना कारणे राजकारण गरमायू छे। राजू परमार ना समर्थकों पण मोटी संख्या में भाजप में जोड़ावाथी झालावाड़ में कांग्रेस नी रही सही शाख पण धोवाई सुरेंद्रनगर जिला सहित गुजरात ना अनेक विस्तारों ना समर्थकों भाजपमां जोड़ाता कांग्रेस ने चूंटणी पहला मोटो फटको पड़ी रह्यो छे। चूंटणीओ मां जेम जेम नजीक आवी रही छे तेम तेम कांग्रेस ना नेताओ पण भाजपमां जोड़ाई रह्या छे। आ बे नेताओ उपरांत अन्य सात धारासभ्यो पण गमे ते घड़ीए कांग्रेस छोड़ीने भाजपमां शामिल थवाना छे। आ मामले भाजपना प्रदेश प्रमुख सी आर पाटिल साथे तमाम धारासभ्यो गुप्त बैठको योजी छे अने अवार न आवनार समय में कांग्रेस ने बहु मोटो फटको पड़ी शके तेवी पण शक्यताओ सेवाई रही छे। पूर्व सांसद राजू परमार जे छे कांग्रेस नो साथ छोड़ीने अत्यारे भाजपमां जोड़ावा जई रह्या छे। साथे ज कांग्रेसमांथी हार्दिक पटेल जेवा जे मोटा नेताओ छे ते पण तेमनो साथ छोड़ीने जे छे हवे भाजपनो हाथ साथे हाथ मिलावी लीधो छे। साथे वधु बे नेताओ जे छे भाजपमां जोड़ावा जई रह्या छे। साथे ज कांग्रेसना जे नेताओ छे तेमना कार्यकरो छे ते पण हवे कांग्रेस छोड़ीने भाजपमां शामिल थवा जई रह्या छे। हवे विधानसभा गुजरातनी विधानसभानी चूंटणीने हवे थोड़ाक ज समय जे छे थोड़ोक समय हवे बाकी रह्यो छे चूंटणी माटे त्यारे जेम जेम चूंटणी नजीक आवी रही छे तेम तेम कांग्रेसना नेताओ अने कार्यकरो जे छे तेनो साथ छोड़ीने भाजपमां शामिल थई रह्या छे। साथे जे वधु बे मोटा दिग्गज नेता जे छे गुजरातना तेवो हवे कांग्रेसनो साथ छोड़ीने भाजपमां जई रह्या छे त्यारे पूर्व सांसद राजू परमार अने नरेश रावल जे छे तेमनो साथ छोड़ीने कांग्रेसमां आटला वर्ष काम कर्या पछी हवे तेओ जे छे कांग्रेसनो साथ छोड़ी रह्या छे अने भाजपमां जोड़ावा जई रह्या छे। साथे ज हमणा वच्चे एवी पण वात सामे आवी हती के कांग्रेसने कांग्रेसमां जे छे के लोकोने फंड नथी मळी रह्यु काम करवा माटे के ते पण एक मुख्य कारणभूत जवाबदार छे के जेथी कांग्रेसनो साथ छोड़ीने लोको हवे भाजप तरफ वळी रह्या छे। અમારા સંવાદદાતા અમદાવાદથી જતીન રાવલ અમારી સાથે આજ સમાચાર ઉપર જોડાઈ ચૂક્યા છે। જી જતીનજી, અત્યારે કોંગ્રેસમાં જે છે ભંગાણની પરિસ્થિતિ ચાલુ છે ને એ હજી સુધી યથાવત છે તો એના ઉપર તમારું શું કહેવું છે? જી ચોક્કસથી જેનિશા, જણાવી દઉં આપને કે જે રીતે કોંગ્રેસમાં અત્યારે જે રીતે કોંગ્રેસનો રકાસ ધીરે ધીરે થઈ રહ્યો છે તે જોતા ચોક્કસથી કહી શકાય કે આ વખતની જે વિધાનસભાની જે 2022ની જે ચૂંટણી છે જેને હવે ગણતરીના દિવસો બાકી છે તેવું કહી શકાય, ત્યારે એક પછી એક જે રીતે કોંગ્રેસના કાર્યકર્તાઓ હોય કે મોટા નેતાઓ હોય તે જે રીતે કોંગ્રેસનો સાથ છોડી રહ્યા છે તે જોતા ચોક્કસથી કહી શકાય કે કોંગ્રેસ ધીરે ધીરે હવે રકાસ પામી રહ્યું છે। તેમાં પણ રહ્યું થયું બાકી હોય તેમ જે બે મોટા માથા છે જે નરેશ રાવલ અને રાજુ પરમાર તેઓ આજે ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે સી આર પાટીલના હાથે તેમને કેસરીઓ ધારણ કરી લીધો છે અને હજુ પણ બીજા 6 થી 7 જેટલા જે ધારાસભ્યો છે તે ફરીથી તે લોકો પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તેવી પૂરેપૂરી શક્યતા છે અને જો તેવું બને છે તો ચોક્કસથી કહી શકાય કે 2022ની વિધાનસભાની ચૂંટણીમાં જે રીતે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોર દાવો કરે છે કે 180થી પણ વધુ જે સીટો છે તે અમે લાવવા માટે પ્રયાસ કરશું, ક્યાંક ને ક્યાંક તે જે વાત છે તેમનું જે વચન જે લોકોને આપી રહ્યા છે ક્યાંક ને ક્યાંક નબળું પુરવાર થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે જો
કોંગ્રેસની પાસે આપ જોઈ શકો કે અત્યારે કોઈ મોટા એવા માથા જે છે તે બચ્યા નથી. 2012 થી લઈને અત્યાર સુધીમાં લગભગ 65 થી પણ વધુ મોટા કોંગ્રેસના જે નેતાઓ જે છે તે લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે વિધિવત રીતે. જોકે તેની પાછળ ચોક્કસ જે કારણ જે છે તે અત્યાર સુધી એ સામે આવ્યું છે કે કોંગ્રેસમાં આંતરિક જે અત્યારે વિખવાદ ચાલી રહ્યો છે તેના કારણે થઈ અને આ રીતે જે કોંગ્રેસના જે નેતાઓ હોય કે કાર્યકર્તાઓ હોય ધારાસભ્યો હોય તે એક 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 કરીને સાથ છોડી રહ્યા છે. તેમાં પણ નરેશ રાવલે આજે એ પણ જણાવ્યું હતું કે કોંગ્રેસમાં જે ધારાસભ્યો હોય છે તે લોકોને જે કોંગ્રેસ પ્રદેશના જે આગેવાનો છે તે લોકો બોલાવતા પણ નથી, સરખી રીતે વાત પણ નથી કરતા અને એટલા માટે તે લોકોએ એક એક કરીને કોંગ્રેસનો સાથ જે છે તે છોડવો પડે છે. તેમને જ્યારે તેમને એ પણ જણાવ્યું કે તેમને એવું પણ યાદ નથી કે છેલ્લે એમણે ક્યારે તેમની સાથે મીટિંગ કરી હોય કે કોઈ વાર્તાલાપ કરી હોય કે તેમને સાથે બેસીને ચા પાણી પીધા હોય તેવું પણ કે તેમને કહ્યું કે અમને યાદ નથી, અમને એ રીતે પણ બોલાવ્યા નથી, અમે જઈએ છીએ અમારું કામ પતાવીને નીકળી જઈએ છીએ. અમને ત્યાં કોઈ આદર સત્કાર આપવામાં આવતો નથી અને ભારતીય જનતા પાર્ટીમાં આદર સત્કારની જે પરંપરા છે તે જોઈ અને જે ભારતીય જનતા પાર્ટી દિવસે ને દિવસે જે વિકાસ કરી રહી છે અને અગ્રેસર થઈ રહી છે તે જોતા અમને જે છે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નિર્ણય લીધો છે. જી જેનિતા જી, અને અત્યારે સાથે એવું છે કે કોંગ્રેસના જે નેતા છે, કોંગ્રેસના જે ઓબ્ઝર્વર છે અશોક ગેહલોત, એ પણ આ મામલે કઈ નિરાકરણ આપી શકશે કારણ કે તેઓ પણ અત્યારે ગુજરાતની મુલાકાતે છે? જી ચોક્કસ થી કહી શકાય કે અશોક ગેહલોત જે અત્યારે ગુજરાતની મુલાકાતે છે તે ક્યાંક ને ક્યાંક જે કોઈ એક મજબૂત પાસું આપવા માટે આવ્યા હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ કોંગ્રેસ પાસે હવે કોઈ એવું મજબૂત જે પાસું કહી શકાય તેવું કોઈ રહ્યું હોય તેવું અત્યારની પરિસ્થિતિ જોતા લાગી રહ્યું નથી. પરંતુ હવે આવતીકાલે તેઓ જે છે તે આજે મોડી સાંજે તેઓ અમદાવાદમાં આવશે અને આવતીકાલ આજે જીપીસીસીમાં આજે 4 વાગ્યા પછી તેમની બેઠક પણ છે અને આવતીકાલે તેઓ 11 વાગે પ્રેસ કરવાના છે ત્યારે કંઈક કોઈ જાહેરાત કરે તેવી શક્યતા અત્યારે લાગી રહી છે. પરંતુ જો જાહેરાત કરે પણ છે તો તેનો કોઈ એટલો મતલબ રહેતો નથી કેમ કે જે રીતે કોંગ્રેસના ધારાસભ્યો હોય કે આ કાર્યકર્તાઓ કે નેતાઓ જે રીતે કોંગ્રેસનો સાથ છોડી રહે, કોંગ્રેસ પાસે અત્યારે ગુજરાત કોંગ્રેસની જો વાત કરીએ તો ગુજરાત કોંગ્રેસ પાસે કોઈ એવું મજબૂત જે માથું કહી શકાય કે જે ચૂંટણી લડવા માટે દમદાર હોય તેવું અત્યારે લાગી રહ્યું નથી. એટલે કે જો તેઓ કોઈ જાહેરાત પણ કરે છે તો તેનો પણ કોઈ મતલબ હોય તેવું લાગી રહ્યું નથી. જી જેનિતા જી, અને સાથે જે છે કે કોંગ્રેસમાં ભંગાણ તો થઈ રહ્યું છે એ વાત બરોબર છે, પણ કોંગ્રેસની પ્રદેશ નેતાગીરી વામણી સાબિત થઈ રહી તેવું કહી શકાય અત્યારે આના ઉપર? ચોક્કસ છે જેનિશા, આપની વાત સાથે હું સમર્થન આપું છું આપની વાતને. કેમ કે આપે જોયું હશે કે જ્યારથી જગદીશ ઠાકોરે જે પ્રદેશની આગેવાની લીધી છે, તેઓ પ્રદેશ પ્રમુખ બન્યા છે, ત્યારે અત્યાર સુધીમાં સૌથી વધુ જે કોંગ્રેસમાંથી જે લોકોએ પલાયન કર્યું હોય તેવી જો સ્થિતિ જો થઈ હોય તો સૌથી વધુ લોકો જે જગદીશ ઠાકોર પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારબાદ જે છે તેઓ સૌથી વધુ લોકો કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં કે આમ આદમી પાર્ટીમાં ગયા હોય તેવું છે. એટલે કે કહી શકાય કે ચોક્કસથી, અને જ્યારથી જગદીશ ઠાકોર કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ બન્યા અને બનવાના હતા ત્યારથી જ 2 કે 3 અંદર આંતરિક વિખવાદ ચાલુ જૂથ બની ગયા હતા અને તેના લીધે આંતરિક જે વિખવાદ જે છે તે શરૂ થઈ ગયો હતો. અને ચોક્કસ કહી શકાય કે જે રીતે અત્યારે એમની આગેવાની છે તે ક્યાંક ને ક્યાંક વામણી પુરવાર થતી હોય તેવું અત્યારે લાગી રહ્યું છે અને એટલા માટે થઈ અને એક એક કરીને જે ધારાસભ્યો હોય કે નેતાઓ હોય કે કાર્યકર્તાઓ હોય તે એક એક કરી અને ભારતીય જનતા પાર્ટીમાં જે છે તે જોડાઈ રહ્યા છે. જી ધન્યવાદ જતીનજી માહિતી આપવા બદલ.